શ્રી કૃષ્ણ ભાઈ બંધો. તો આજે છે રવિવાર અને ભાઈ મોડા ઉઠ્યા છે. જોતા જોતા એકદમ યાદ આવ્યું, એટલે મોટર તો બગડેલી છે. પછી મોટર ને લીધી અને હું સીધો ઉપડ્યો એને દાખલ કરવા. આમાં બપોર થઈ ગયું, ભાઈ નીકળ્યા ઘેર જવા. ઘેર જઈને ટીવી ચાલુ કર્યું ને મસ્ત ગરમા ગરમ શાક રોટલી અને પાકું ભોજન જમ્યો. પિક્ચર લગાડીને પિક્ચર જોયું ને જમવાનું જમ્યો. આજ સહી પછી ભાઈ નીકળી ગયા છે ભાઈ બંધા ત્યાં પતંગ ચગાવવા. પહેલા ભાઈ ફૂલ ઢીલ મૂકી, પછી રાહ જોઈ, પછી એ એકદમ ખેંચી નાખી. લપેટ આકાશમાં ઘણી બધી પતંગો ચગી રહી છે. મજા આવી ગઈ. ઘરે આવીને પાપડી શેકી, જોડે તાપણી પણ કરી. પછી ભાઈ ટીવી જોતો ખાઈને સુઈ ગયા.